નમો ભગવતે વાસુદેવાય. શ્રીમદ ભાગવત ત્રીજો સ્કંદ 26મો અધ્યાય 21મા શ્લોકથી. યત સત્વગુણમ સ્વચ્છમ શાંતમ ભગવત પદમ યદાહુર્વાસુદેવાખ્યમ ચિત્તમ તન્મહદાત્મકમ. સત્વગુણમય છે, નિર્મળ શાંત ભગવત પ્રાપ્તિ સ્થાનરૂપી જે ચિત્ત છે એ જ મહત્તત્વ છે. એ સત્વગુણમય છે, નિર્મળ છે, શાંત છે. એને જ વાસુદેવ કહે. અધ્યાત્મમાં જેને ચિત્ત કહે છે એને અધિભૂતમાં મહત્તત્વ કહેવામાં આવે છે. ચિત્તની અંદર અધિષ્ઠાતા ક્ષેત્રનો અને ઉપાસ્ય દેવ વાસુદેવ છે. આવી રીતે અહંકારની અંદર અધિષ્ઠાતા રુદ્ર અને ઉપાસ્ય દેવ સંકર્ષણ છે. બુદ્ધિમાં અધિષ્ઠાતા બ્રહ્મા અને ઉપાસ્ય દેવ છે પ્રદ્યુમ્ન, અને મનમાં અધિષ્ઠાતા ચંદ્રમાસ અને ઉપાસ્ય દેવ છે અનિરુદ્ધ. જેવી રીતે પૃથ્વી વગેરે અન્ય પદાર્થના સંસર્ગ પહેલા જળ પોતાની વાસ્તવિક અવસ્થા એટલે પોતાની સ્વાભાવિક અવસ્થા છે. જળ છે એમાં પેલા ફીણ અને મોજા નહોતા. ફીણ અને મોજા પછી આવ્યા. જળ છે એ અત્યંત નિર્મળ હોય, વિકાર રહિત અને શાંત હોય. એવી રીતે ચિત્ત છે એ પણ સ્વાભાવિક રીતે નિર્મળ છે, અવિકારી છે, શાંત છે. ત્યાર પછી ભગવાનની વીર્યરૂપી ચિત્ત શક્તિથી ઉત્પન્ન થયેલા મહત્તત્વના વિકૃત થવાથી એમાંથી ક્રિયા શક્તિ, એમાંથી પ્રધાન અહંકાર ઉત્પન્ન થયો. એ અહંકાર છે એ 3 પ્રકારનો છે: વૈકારિક, તેજસ અને તામસ. એનાથી મન, ઇન્દ્રિય અને 5 મહાભૂતો ઉત્પન્ન થયા. આ બધાય ભૂત ઇન્દ્રિયો અને મનરૂપી અહંકારને જ પંડિતો સાક્ષાત સંકર્ષણ નામના 1000 માથાવાળો અનંત દેવ કહે છે. આ અહંકારનું લક્ષણ છે એ દેવતા રૂપે કર્તૃત્વ, ઇન્દ્રિયોને કરણત્વ અને પંચભૂતોને કાર્યત્વ છે. અને સત્વ વગેરે ગુણોના સંબંધે એના લક્ષણ જોઈએ તો શાંતત્વ છે, ઘોરત્વ છે અને મૂઢત્વ પણ છે. આ 3 પ્રકારના અહંકાર માંથી વૈકારિક અહંકાર એની અંદર વિકૃતિ થઈ, એમાંથી મન થયું અને મનથી સંકલ્પ વિકલ્પની કામનાઓની ઉત્પત્તિ થાય. આ મન તત્વ એ જ ઇન્દ્રિયના અધિષ્ઠાતા અનિરુદ્ધના નામે પ્રસિદ્ધ છે. યોગીઓ શરદ ઋતુના નીલકમળ જેવા શ્યામ વર્ણના આ અનિરુદ્ધજીની ધીરે ધીરે મનને વશ કરીને આરાધના કરે છે. યોગીઓ મનને વશ કરે છે અને પછી ઈશ્વરની આરાધના કરે. હે સાધ્વી, પછી તેજસ અહંકારમાં વિકાર થયો, એમાંથી બુદ્ધિ તત્વ ઉત્પન્ન થયું.
અને વસ્તુનું સ્ફુરણારૂપ વિજ્ઞાન થવું વિશેષ જ્ઞાન થાય. ઇન્દ્રિયના વ્યાપારમાં સહાયક થયું, પદાર્થનું વિશેષ જ્ઞાન કરવું, આ બધું બુદ્ધિનું કાર્ય છે. વૃત્તિના ભેદને દ્રષ્ટિએ જોઈએ તો સંશય, વિપર્ય એટલે વિપરીત જ્ઞાન, નિશ્ચય, સ્મૃતિ, નિદ્રા આ બધા બુદ્ધિના લક્ષણ છે. યાદ રહીએ બુદ્ધિને લીધે. આ બુદ્ધિ તત્વ એ જ પ્રદ્યુમ્ન છે. ઇન્દ્રિયો એ તેજસ અહંકારનું કાર્ય છે. કર્મ અને જ્ઞાનના વિભાગની દ્રષ્ટિએ એના કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો એમ બે પ્રકાર છે. ઇન્દ્રિયના બે પ્રકાર, કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિય. એમાં કર્મ છે એ પ્રાણની શક્તિ છે અને જ્ઞાન છે એ બુદ્ધિની શક્તિ છે. ભગવાનની ચેતન શક્તિની પ્રેરણાથી તામસ અહંકારમાં વિકૃતિ થઈ. એમાંથી શબ્દ તન માત્ર ઉત્પન્ન થઈ. શબ્દ તન માત્રમાંથી આકાશનું અને શબ્દનું જ્ઞાન કરાવનારી શ્રોત્ર ઇન્દ્રિય ઉત્પન્ન થઈ. અર્થ દ્વારા સમજાય છે અને શબ્દ દ્વારા વ્યક્ત થાય છે, વ્યક્તિ થાય છે, ઓળખાય છે. શબ્દ આકાશનું સૂક્ષ્મ તન માત્ર છે. ભૂતો ને અવકાશ આપવો, સૌની અંદર ને બહાર રહેવું અને પ્રાણ અને ઇન્દ્રિયોના અને મનના આશ્રય થવું, આ આકાશ વૃત્તિ ના લક્ષણો છે. એ પછી શબ્દ તન માત્રા ના કાર્યભૂત આકાશમાં કાળની ગતિને લીધે વિકાર થયો અને સ્પર્શ તન માત્રા ઉત્પન્ન થઈ. એનાથી વાયુ અને સ્પર્શ ગ્રહણ કરાવનારી વાક શક્તિ, પછી ત્વક શક્તિ, ત્વક ઇન્દ્રિય ઉત્પન્ન થઈ. એમાં કોમળતા, કઠોરતા, શીતળતા, ઉષ્ણતાનો અનુભવ થવો અને વાયુનું સૂક્ષ્મ રૂપ થવું, આ સ્પર્શના લક્ષણ છે. વૃક્ષની ડાળીઓ વગેરે હલાવવા અને તણખલા વગેરે એકઠા કરવા, સર્વત્ર પહોંચવું, ગંધ વગેરેથી યુક્ત દ્રવ્યને ઘ્રાણેન્દ્રિય વડે ઇન્દ્રિયોની પાસે પહોંચાડવા, શબ્દને શ્રોતેન્દ્રિય પાસે લઈ જવા અને સમસ્ત ઇન્દ્રિયોને કાર્યશક્તિ પ્રદાન કરવી, આ વાયુની વૃત્તિના લક્ષણ છે. 37 શ્લોક સુધી કર્યું. ચાલનમ વ્યુહનમ પ્રાપ્તિ નેતૃત્વમ દ્રવ્ય શબ્દયો સર્વેન્દ્રિયાણામાત્મત્વમ વાયો કર્માભિલક્ષણમ. શ્રી દ્વારિકાધીશ કી જય.